तो केम छो दोस्तों, स्वागत है तमारू मारी चेनल न्यू गुजराती टेक में। आज आपणे दोस्तों यूट्यूब वीडियो माटे इंट्रो बनावता शीखवाना छीए अने ते पण बिल्कुल फ्री में, ज्यांथी दोस्तों तमे 3D इंट्रो, गेमिंग इंट्रो, कोईपण इंट्रो आरामथी तमे बनावी शको छो। तो दोस्तों वीडियो शुरू करिए ते पहला जो तमे मारी चेनल पर नवा नवा आया होय ने हजी सुधी मारी चेनल ने सब्सक्राइब ना करी तो तेने सब्सक्राइब करी लो, तेनी बाजुना बेल आइकन ने प्रेस करी लो, जेथी करीने मारो नવો कोई वीडियो अपलोड थाय तो तेनी नोटिफिकेशन सबसे पहला तमने मळी जाय। तो दोस्तों सिंपल तमारे सौथी पहला अहींया कोईपण एक ब्राउजर ने अहींया ओपन करी लेवानुं छे। जेम के दोस्तों जो मैं अहींया गूगल क्रोम ने खोली लीधुं छे, त्यारबाद आपणे दोस्तों अहींयाथी सर्च करवानुं छे रेंडर फॉरेस्ट। एटલું લખીને दोस्तों તમે જેવું સર્ચ કરો છો એટલે તમારી સામે એક વેબસાઇટ આવી જશે જેનું નામ છે www.renderforest.com। તેની પર दोस्तों તમારે ક્લિક કરી લેવાનું છે અને ત્યાં ક્લિક કરી અને તમારે સૌથી પહેલાં તમારા અહીંયા તમારા ઈમેલ આઈડીથી લૉગિન થઈ જવાનું છે, मतलब તમારે એક એકાઉન્ટ ક્રિએટ કરી લેવાનું છે। એકાઉન્ટ ક્રિએટ કર્યા પછી આ જે લખ્યું છે ગેટ સ્ટાર્ટેડ ત્યાં તમારે ક્લિક કરવાનું છે। ત્યાં दोस्तों તમે જેવું ક્લિક કરશો એટલે दोस्तों તમે જો નેક્સ્ટ ઇન્ટરફેસ આપણી સામે આવશે, જ્યાંથી दोस्तों આપણે ઘણી બધી વસ્તુ આની અંદર આપણે બનાવી શકીએ છીએ, જેમ કે વિડીયોઝ, વેબસાઇટ, લોગો, મોકઅપ, ગ્રાફિક્સ, બધી જ વસ્તુ दोस्तों તમે અહીંથી બનાવી શકો છો। दोस्तों પણ આજે આપણે વાત કરવાના છીએ ઇન્ટ્રો વિશે। તો તેના માટે અહીંયા જે લખ્યું છે વિડીયો તેના પર ક્લિક કરવાનું છે। दोस्तों તમને આપણા આ વિડીયોની શરૂઆતમાં તમે જે ઇન્ટ્રો જોયો તેવો જ ઇન્ટ્રો दोस्तों આજે તમને બનાવતા શીખવાડીશ। અહીંયાથી दोस्तों તમે જોઈ લો 3D છે, ઘણા બધા ટેમ્પલેટ તમને મળી જશે જેની અંદર તમે તે પ્રકારનો ઇન્ટ્રો ક્રિએટ કરી શકો છો। दोस्तों તે ઓટો પ્લે પણ તમારી સામે થશે કે અહીંયા કેવો ઇન્ટ્રો બની છે તે તમે दोस्तों અહીંયાથી જોઈ શકો છો। ઘણા બધા ઇન્ટ્રો અહીંયાથી સારા એવા તમને મળી જાય છે જેનો યુઝ તમે આરામથી કરી શકો છો તમારા ઇન્ટ્રો બનાવવાની અંદર તમે दोस्तों જોઈ શકશો। તો दोस्तों હું આજે જે ઇન્ટ્રો બનાવી રહ્યો છું, જે તમે મારા વિડીયોની શરૂઆતમાં જોયો તે હું તમને અહીંયાથી બતાવું। તે અહીંયા છે दोस्तों, જો મેં આની ઉપર બનાવ્યું છે આ ટેમ્પલેટ ઉપર, તો હું दोस्तों આની અંદર બનાવીને તમને શીખવાડું। તો તેના માટે दोस्तों હવે સિમ્પલ અહીંયા જે તમને પ્લેનો ઓપ્શન દેખાય છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે। ત્યાં ક્લિક કર્યા બાદ અહીંયા જે दोस्तों લખ્યું છે ક્રિએટ નાવ તેના પર આપણે ક્લિક કરી લેવાનું છે। ત્યાં दोस्तों તમે જેવું ક્લિક કરો એટલે આપણી સામે તેનો નેક્સ્ટ ઇન્ટરફેસ આપણી સામે આવી જાય છે, જેની અંદર આપણે આપણી ચેનલનો લોગો અને જે કંઈ આપણે નામ બામ લખવા હોય તે લખી લેવાનું છે સૌથી પહેલાં। તો दोस्तों તમે જો અહીંયા જે લખ્યું છે યોર લોગો હિયર તેના પર આપણે ક્લિક કરવાનું છે। ત્યાં ક્લિક કર્યા બાદ આપણે અપલોડ કરવાનું છે, તો અપલોડ ઉપર ક્લિક કરીશું। ત્યાં અપલોડ ઉપર ક્લિક કર્યા બાદ दोस्तों તમે કોઈ કેમેરાથી કોઈ લોગો લેવા માંગતા હોય ફોટો પાડીને તો લઈ શકો છો, અથવા તમારી ગેલેરીની અંદરથી જો તમે કોઈ લોગો કે ઇમેજ લેવા માંગતા હોય તો તેના માટે જે અહીં લખ્યું છે ડોક્યુમેન્ટ તેના પર તમારે ક્લિક કરી લેવાનું છે। અને दोस्तों તમારી ગેલેરીમાંથી તમને જે કોઈ સારું લાગે તે લોગો લીધા બાદ दोस्तों તમે અહીંયાથી તેને સેટિંગ કરવા માંગતા હોય તો સેટિંગ કરી શકો છો। ઇમેજને નાની મોટી આ રીતે તમે दोस्तों કરી શકો છો અહીંયાથી, ઠીક છે दोस्तों। ત્યારબાદ તેને વ્યવસ્થિત રીતે રોટેટ કરવા માંગતા હોય તો પણ રોટેટ કરી શકો છો। અને ત્યારબાદ અહીંયા જે લખ્યું છે ડન ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે, એટલે તમારી ચેનલનો લોગો આ રીતે આવી જશે। ત્યારબાદ હવે दोस्तों તમે જો અહીંયા જે લખ્યું છે યોર ટેગલાઇન હિયર ત્યાં दोस्तों તમારે ક્લિક કરવાનું છે। ત્યાં ક્લિક કરીને તમે જો કંઈ અહીં લખવા માંગતો હોય તે લખી લેવાનું। સૌથી પહેલાં दोस्तों અહીંયાથી મારી ચેનલનું હું નામ લખી લઉં છું, જે તેમ ન્યૂ ગુજરાતી ટેક, ઠીક છે दोस्तों। ત્યારબાદ અહીંયા જે લખ્યું છે સેવ એન્ડ ક્લોઝ ત્યાં ક્લિક કરી લેવાનું છે, એટલે સૌથી પહેલી લાઈન લખીને તૈયાર થઈ ગઈ છે। ત્યારબાદ તેની નીચે લખ્યું છે યોર ડિસ્ક્રિપ્શન હિયર ત્યાં આપણે ક્લિક કરીશું અને અહીંયા તમે બીજી લાઇનમાં તમે જે કંઈ લખવા માંગતા હોય તે લખી લેવાનું। જેવી રીતે दोस्तों તમે જુઓ મેં લખ્યું છે ઓલ ગાઈડલાઇન્સ ટિપ્સ એન્ડ ટ્રિક્સ, ઠીક છે दोस्तों। ત્યારબાદ હવે તેને કરી લઉં સેવ એન્ડ ક્લોઝ। તો दोस्तों આટલું જ કાર્ય તમારે અહીંયાથી કરવાનું છે, ઓટોમેટિકલી તમારો ઇન્ટ્રો બની જશે। ત્યારબાદ दोस्तों ઉપર તમે જુઓ તમને પ્લેનું ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે। ત્યાં ક્લિક કર્યા બાદ दोस्तों જો તમે આ ઇન્ટ્રોને હાઈ ક્વોલિટીમાં ડાઉનલોડ કરવા માંગતા હોય તો તમારે આનું પ્રીમિયમ વર્ઝન લેવું પડે, જેના માટે તમારે પૈસા ચૂકવવા પડે। અને જો दोस्तों તમારે ફ્રીમાં ડાઉનલોડ કરવો હોય તો તેના માટે જો અહીંયા લખ્યું છે ફાસ્ટ પ્રિવ્યૂ તેનો યુઝ તમે કરશો તો તમને કોઈ પણ ઇન્ટ્રો ફ્રીમાં મળશે। તો दोस्तों ફાસ્ટ પ્રિવ્યૂ પર આપણે ક્લિક કરીશું। ત્યાં दोस्तों આપણે જેવું ક્લિક કરીશું એટલે આપણી સામે થોડું લોડિંગ થશે, પ્રોસેસિંગ થશે, અને પ્રોસેસ થયા બાદ ત્યાં 100% થઈ જાય ત્યારબાદ આપણો ઇન્ટ્રો બનીને તૈયાર થઈ જાય છે। તો दोस्तों આપણે ત્યાં સુધી વેઇટ કરી લઈએ જ્યાં સુધી અહીંયા પ્રોસેસ થઈ રહી છે। તો दोस्तों તમે જોઈ શકશો આપણો ઇન્ટ્રો બનીને તૈયાર થઈ ગયો છે। સૌથી પહેલાં આપણે તેને પ્લે કરીને જોઈ લઈએ। તો ખૂબ જ સરસ મજાનો આપણો ઇન્ટ્રો અહીંયા બનીને તૈયાર થઈ ગયો છે दोस्तों। હવે दोस्तों તમે જુઓ અહીંયા લખ્યું છે વિડીયો ક્વોલિટી, તેના પર તમે दोस्तों ક્લિક કરશો એટલે તમે दोस्तों જુઓ અહીંયાથી 360 પિક્સલ, 720 પિક્સલ, 1080 પિક્સલની અંદર જો તમે ડાઉનલોડ કરવા માંગતા હોય 720 અને 1080 તો તેની અંદર તમારે તેનું પ્રીમિયમ વર્ઝન લેવું પડે છે। પરંતુ તમે જો 360 પિક્સલની અંદર લેશો તો ફ્રીમાં તમે ડાઉનલોડ કરી શકો છો, ફક્ત વિથ તેની અંદર વોટરમાર્ક તેનો આવે છે।
તો દોસ્તો હવે આપણે વિડીયોને ડાઉનલોડ કરવા માટે શું કરવાનું છે ખૂબ જ ધ્યાનથી જોઈ લેજો, કારણ કે તમને બનાવતા તો આવડી જશે પરંતુ ડાઉનલોડ કરતા નહીં આવડે. તો તેના માટે સિમ્પલી તમારે શું કરવાનું છે, તમે જે આ ઇન્ટ્રો આપણો અહીંયા દેખાઈ રહ્યો છે વિડીયો, તેના પર દોસ્તો તમારે લોંગ પ્રેસ કરી રાખવાનું છે. દોસ્તો તેના પર તમે જો લોંગ પ્રેસ કરી રાખશો એટલે તમને ડાઉનલોડ વિડીયો લખેલો આવી જશે. તેના પર તમારે ક્લિક કરી લેવાનું છે. ત્યાં તમે દોસ્તો જેવું ક્લિક કરશો એટલે દોસ્તો તમે નીચે જો આપણું ડાઉનલોડ શરૂ થઈ ગયું છે. તો આ રીતે તમારી ફાઇલ આરામથી ડાઉનલોડ થઈ જશે. ત્યારબાદ તમે તેને કોઈ પણ જગ્યાએ તેનો યુઝ કરી શકો છો, કોઈ પણ કોપીરાઇટ આમાં આવશે નહીં, બિલકુલ ફ્રીમાં છે. તો જો દોસ્તો તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવે તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો, અને તમારો કોઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર સુધી આવજો, બાય બાય, સી યુ, ટાટા.